2021 સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું. ગુજરાતના સ્થાનિક રાજકારણ પર છે તમામ રાજકીય પક્ષોની નજર. ભાજપ, કોંગ્રેસ, આપ, એનસીપી, બીટીપી અને ઓવેસી પોતાના તમામ ઉમેદવારો કરશે ઉભા. ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ સિવાય ત્રીજો મોરચો મતદારોને રીઝવી શકશે ખરો? ઓવેસી અને એનસીપીના કારણે કોંગ્રેસની વોટ બેંક પર પડશે અસર? વિપક્ષ તરીકે કોંગ્રેસની નબળી કામગીરીનો લાભ આમ આદમી પાર્ટી મેળવી શકશે ખરી? જ્યારે અમારે કામ હોય અને અમે કહીએ તો કામ ન કરે એને અમારે હું મત દેવાનું? 700 કરોડોનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં શું આમ આદમી પાર્ટી થશે સફળ? કોંગ્રેસનો આંતરિક વિખવાદ તેની નૈયા તારસે કે દુબાડશે? 5 વર્ષ સુધી કોઈ દેખાતા નથી અને કોઈ સારું કામ કરતું નથી. છેલ્લા 25 વર્ષથી શાસન કરતા ભાજપ શાસકોને મતદારો ફરી ચૂકશે કે થશે સત્તા પરિવર્તન? મત તો આપવાનું જ નથી ભાજપમાં, કેમ કે કઈ કામ થતું જ નથી. જનતા માટે પક્ષ મોટો કે ઉમેદવાર? હવે મુલાકાત લેવામાં તો એવું છે બેન, મેં તો નગરસેવકને ઓળખતો જ નથી. આ તમામ સવાલોના જવાબ માટે જોતા રહો અમારો વિશેષ કાર્યક્રમ સત્તાની સતરંજ S90. મોનિકા ફરી એક વખત હાજર થઈ છું સત્તાની સતરંજ કાર્યક્રમને. દર્શક મિત્રો, તમે સૌ કોઈ જાણો છો કે આ કાર્યક્રમ અંતર્ગત ચૂંટણી લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીએ છીએ અને તેના માટે જ આજ રોજ આપણે જોડાવા જઈ રહ્યા છીએ વોર્ડ નંબર 25 કોંગ્રેસના ઉમેદવાર સાથે. કારણ કે મત આપણો ઘણો જ કિંમતી છે, ત્યારે કોને મત આપો? જો ઉમેદવારને ઓળખતા જ ન હશું તો એ કેવી રીતે નક્કી કરી શકશો? અને તેના માટે જ પક્ષ તો ગમે તે હોય પરંતુ ઉમેદવાર કોણ છે અને શા માટે આપણે તેમને મત આપવો જોઈએ અને તેઓ આ વખતે આપણા પ્રજાકીય કયા કાર્યો કરવા જઈ રહ્યા છે તે તમામ માહિતી તેઓ આપણને આપશે અને તેના માટે જ વોર્ડ નંબર 25 કોંગ્રેસના ઉમેદવાર સાથે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છે. હજી સૌથી પહેલા તમારી સાથે વાત કરશું, તમારો થોડો પરિચય આપજો. વોર્ડ નંબર 25 થી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર. અચ્છા, જ્યારે આપણે વોર્ડ નંબર 25ની જો વાત કરવામાં આવે તો હાલમાં આપના વિસ્તારમાં કયા એવા કાર્યો છે જે કરવાના બાકી છે? અમારા વિસ્તારમાં ઘણા બધા એવા કાર્યો છે જે થયા નથી અને અમે એ પૂર્ણ કરવાની જવાબદારીને ઉઠાવીએ છીએ. જેવું કે ગુજરાતી જે માધ્યમ છે સ્કૂલ, એમાં ઇંગ્લિશ મીડિયમ, પછી સૌથી મોટો પ્રશ્ન અમારો ઓવરબ્રિજનો છે જે ઉધના સ્ટેશનને જોડે છે. અમારા જે રોજિંદા જીવનમાં જે લોકો ટિફિન લઈને લોકો ચાલતા જાય છે કામ પર, એ રેલવે ટ્રેકમાંથી જાય છે અને કેટલા લોકો આજ તક 200 થી 250 લોકો મરી ચૂક્યા છે ટ્રેકમાં આવી. એટલે અમારી સૌપ્રથમ માંગ એક છે કે ઓવરબ્રિજ અમે જોઈશે, અમે બનાવીશું. તમારા જે વિસ્તાર વોર્ડ નંબર 25ની સમસ્યાની વાત કરે તો તમારા મતે તમારા વિસ્તારની સૌથી મોટી સમસ્યા કઈ છે? અમારા વોર્ડની સૌથી મોટી સમસ્યા ના રોડના ઠેકાણા છે, ને પાણી ક્લિયર ચોખ્ખું આવે છે, લાઇટ ગમે ત્યારે ચાલી જાય છે અને જે આ સૌથી મોટી સમસ્યા બીજી આપણા છે ઓવરબ્રિજની, જે લોકો રોજિંદા જીવનમાં જાય છે કામ પર એ લોકોને માટે આવવા જવાની હાલાકી થાય છે. ધારો કે જો તમે જીતીને આવશો તો તમે તમારા વિસ્તારનું પ્રજાકીય કયું કાર્ય સૌથી પહેલાં? અમે પ્રજાકીય કાર્યમાં અમે સૌથી પહેલાં જે ગુજરાતી મીડિયમ સ્કૂલો છે, જે જાણે કે સરકારી સ્કૂલો છે, એમાં ઇંગ્લિશ મીડિયમ અમે લાવવાની શરૂઆત કરીશું. મહિલાઓ માટે બસમાં મુસાફરી ફ્રી થાય, એસટી બસમાં અહીંયા લોકલમાં, એ અમારું કાર્ય રહેશે. ઓવરબ્રિજનું રહેશે અને જ્યાં પણ અડધા અધૂરા કામ પડ્યા છે, કોર્પોરેશને જે મૂકી દીધા છે, ભાજપે જે નથી કર્યા, એ કામ અમે પૂરા કરવા છે. વેરા બી જે લોકોના વેરા વધીને આવે છે, એ વેરા ઓછા કરાવવાની અમે પૂરી કોશિશ કરીશું. દર્શક મિત્રો, ચોક્કસ તમારું ધ્યાન દોરી દઉં કે હાલ આપણે મુલાકાત લઈ રહ્યા છીએ વોર્ડ નંબર 25 કોંગ્રેસના ઉમેદવારો સાથે અને તેમનું કહેવા મુજબ તેમના વિસ્તારના ઘણા બધા એવા કામો છે કે જે હજુ પણ બાકી છે અને તેઓ ઈચ્છી રહ્યા છે કે આ કામો વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં આવે અને જો તેઓ જીતીને આવશે તો સૌથી પહેલાં તેઓ શિક્ષણ પર ભાર આપી રહ્યા છે. તેમના મતે તેમનું એવું ઈચ્છા છે કે તેમનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં ઇંગ્લિશ મીડિયમ શાળા
જો તેઓ જીતી આવશે તો સૌથી પહેલા અહીંના રહેવાસીઓ માટે તેઓ પૂરી પાડશે, ત્યાર પછી બીજા જે ઉમેદવાર છે તેમની સાથેની મુલાકાત કરશું અને તેમની પાસેથી પણ થોડી માહિતી જાણવાનો આપણે પ્રયત્ન કરશું. જી શું નામ છે તમારું અને તમારી થોડી માહિતી આપશો? મારું નામ છે સુભાષભાઈ ઇનામદાર, હું વાર્ડ નંબર 25માં રહું છું, લિંબાયત. ત્યાં એટલી સમસ્યા છે, ત્યાં અમે ડોર ટુ ડોર જાય છે તો લોકો સામેથી અમને આવકાર આપે છે. અમે એક નગર શંકરનગરમાં ગયા હતા, 35 વર્ષ થયા એ નગરમાં, એ નગરના લોકો સામેથી ઓછામાં ઓછા ના કહે તો બી 1000 લોકો અમારી પાસે આવ્યા ફરિયાદ કરવા માટે. લાઇટ બિલ લે છે, બધી રીતે સુવિધા એ લોકો પાછી વસૂલ કરે છે અને પછી એમ કહે છે કે આ જગ્યા સરકારી છે, અમારે એમ ચાલતું નથી. આ લોકતંત્ર કેવો છે, અમે એ કહેવા માંગે છે કે લોકતંત્ર કેવો છે કે માણસને સુવિધા નહીં મળે, માણસ રહે, એ માણસ ઘર બનાવે એ ગુનો નથી કરતો, એને પોતાના માટે એક પક્ષી હોય છે નાનું તો એ બી આપણે ઘર બનાવે છે, એક એક તીડકી લગાવીને ઘર બનાવે છે. એવી રીતે સુરતમાં અમારા ગરીબ લોકો, આ કાશ્તકાર લોકો, ગરીબ લોકો બિચારા ડ્યુટી પર જાય છે, આપણા છોકરાઓમાંથી એક એક રૂપિયા ભેગા કરીને ઘર બનાવે છે. એવી રીતે પક્ષી જો ઘર બનાવે છે, એવી રીતે મા બાપ બી આપણા છોકરાઓના હિસાબે થોડા થોડા પૈસા કરીને ઘર બનાવે છે અને સરકારી જમીન કહીને તમે એ લોકોને તકલીફ આપો છો. એ લોકોનો આજે મને બહુ દુઃખ થયું. આજે હું 5 વાગે એમના સાથે 1 કલાક બેઠક કરી, ભાવસારભાઈ કરીને છે, એમને કીધું કાકા કે ભાઈ આજ સુધી અમે 25 વર્ષ થયા સરકારમાં નથી, અમારું વિપક્ષમાં રહે છે, બોલો ત્યાં અડધું ચાલે છે. અને એ લોકો મને કહેતા હતા તમે લખી આપો, હું કે અમારા પંતપ્રધાન જે લખી આપે છે 15,000 બોલે છે, 15 કરોડ રૂપિયા આપું છું બોલે છે, 1,00,000 રૂપિયા આપું છું બોલે છે, એ નથી આપતા. અમારી તો સત્તા નથી, અમે ખાતી આપી શકીએ. તો તમે હવે જ્યારે આ વખતે મત માંગવા જશો, બરાબર છે, તો તમે એવા કયા કાર્યો પ્રજા વચ્ચે મૂકશો કે ત્યાર પછી પ્રજા તમને મત આપે? અમે પ્રજાને જો તકલીફ હશે એ તકલીફ અમે ધ્યાનમાં રાખીને એમને જે દુઃખ છે એ દૂર કરશું એવી ગેરંટી સાથે અમે કહીએ છીએ. અચ્છા, અને સાથે જ તમારા જે મતદાતાઓ છે એ મતદાતાઓને તમે શું અપીલ કરશો? મતદાતાઓને અપીલ એ અમે અપીલ કરવાના કારણ છે, એ લોકોનો અમારા મતદાતા અમે જેવી રીતે સુરતમાં વસ્યા છે 72 થી લીરા, આજે અમના અમારા સાંસદ કહે છે નાઉન ગુજરાતી છો, તમે ગુજરાતીના હાક આપતા છો. એક વખતે પંતપ્રધાન એમ મુખ્યમંત્રી હતા ગુજરાતનો, યાર લિંબાયત મત એને ભાષણ કર્યું હતું, મને જેટલા હક છે એટલા હક તમને મળશે, એ તો કોઈ હક આપ્યા નથી. અમે લોકો ના હક મળતા છે, ઓબીસીને સર્ટિફિકેટ કાઢતા છે અને જાય તો એમ કહેતા છે તમને નથી યાર રહેતા, તમે 8 થી 8 તમે પુરાવો આપો. તો અમારા વંચિત રહે છે છોકરાઓ સ્કૂલમાં, એ લોકોને કોઈ જગ્યા મળતી નથી. આ વંચિત રહેવાથી અમે બહુ પાછળ છે મેડમ, અમે બહુ પાછળ છે, આ લોકો એટલા ત્રાસી ગયેલા છે. તમે જીતીને આવશો તો પ્રજા માટે શું કરશો? અમે જીતીને આવશો તો જો બી પ્રજાનો પ્રશ્ન હશે એ પૂરેપૂરા અમે એને સોલ્વ કરશું અને અમારા મનથી જે બી અમને લાગશે કે આ લોકોને ઓછું પડશે તે જ અમે એને કામ કરશું. અને સૌથી વધારે ફર્સ્ટ નંબરનું કામ લાઇટ બિલ, વેરા બિલ એને કરશું. તો દર્શક મિત્રો, હાલમાં મળ્યા અહીંના જે પુરુષ ઉમેદવાર છે, પુરુષ ઉમેદવારો સાથે મુલાકાત કરી અને તેમના મતે તેમનું કહેવું છે કે પ્રજાના જે પણ કાર્યો બાકી છે તે કાર્યોને તેઓ પ્રાધાન્ય આપશે. મહિલા ઉમેદવાર સાથે પણ મુલાકાત કરવા જઈશું અને મહિલા ઉમેદવાર વિશે થોડી માહિતી મેળવવાનો પ્રયત્ન કરશું. જી શું નામ છે આપનું? મેરા નામ વિદ્યાબેન ભૂપેન્દ્રભાઈ પાટીલ. અચ્છા વિદ્યાબેન, આપ અપને જો યે વોર્ડ હૈ વોર્ડ નંબર 25, ઇનકી જબ ભી મત માંગને જાયેંગે કોન સે એસે મુદ્દે રખેંગે કે પ્રજા આપકો મત દે? પ્રજા કો કહેંગે જો ભી આપકા અધૂરા કામ હૈ, જૈસે કે વેરા બિલ હૈ, લાઇટ બિલ હૈ, વો કમ કરેંગે. વેરા બિલ ભી બહોત મતલબ પહેલે કમ થા, અભી ડબલ કા ભાવ બઢા દિયા હૈ. ગેસ કા બાટલા હૈ, પહેલે 400 રૂપિયા મેં મિલતા થા, અભી 800-900 કા હો ગયા હૈ. સબ્જી મહેંગી હો ગઈ હૈ, ऐसा सब मतलब जो भी कहेंगे वो सब उनका काम पूरा करेंगे. अच्छा, आप राजकारण में क्यों आए?
क्यों आए, मतलब हर बंदा राजकारण में आता है तो कोई रीजन होता है। आप यंग जनरेशन है, युवा है, तो युवा होकर राजकारण में क्यों आए हैं? मेरे ससुर जी थे, वो भी राजकारण के नेता ही थे, मधुकर राव शंकर राव पाटिल, और मैं उनकी बहू छोटी, और मुझे भी उनके जैसा ही नाम कमाना है, उनके जैसा ही लोग की सेवा करनी है, कार्य करना है लोगों का। तो दर्शक मित्रों, तमे જોઈ શકો છો કે જે પ્રમાણે મહિલા ઉમેદવાર આપણી સાથે જોડાયા તેમનું કહેવું છે કે તેઓ જ્યાં પરણીને આવ્યા છે તેમના જે સસરા છે તે પણ રાજકારણમાં સક્રિય હતા અને તેમનો જ વારસો તેઓ ક્યાંક જાળવી રાખે છે। તેમના બહુ હવે રાજકારણમાં ઝંપલાવ્યું છે અને તેમનું કહેવું છે કે જે પ્રમાણે મારા સાસરામાં મારા સસરાએ જે પ્રમાણે રાજકારણમાં એક અલગ નામ હતું તે જ નામના તેમણે મેળવી છે અને સેવાના કાર્યો કરવા છે। બીજા એક મહિલા છે તે આપણી સાથે જોડાશે, તેમની પાસેથી પણ થોડી માહિતી મેળવીશું કે તેમણે પ્રજા માટે કયા કાર્યો કરવા છે। જી, શું નામ છે આપનું? मैडम, क्या नाम है आपका? मेरा नाम पद्मा है। अच्छा पद्मा जी, आप जब भी मत मांगने जाएंगे प्रजा के लिए कौन सा काम करेंगे? अलग बोल रहे हैं पानी नहीं आ रहा है, लाइट नहीं है, मेरे सब रोड नहीं बना है, वो लोग भराएगा तो हम मत देगा बोला था, बोला हमको जीता हो तो मत दे देगा, तुम्हारा काम करेगा, तो सेवा कर देगा, ऐसा मुझे बताया था। अच्छा, आप राजकारण में क्यों आए हैं? सबको सेवा करने के लिए आया था। चलो लोग तो ब्लॉक ग्राम से दिखता है, सब महंगा हो गया, लोट बंद हो गया, सब तक बढ़ गया था, चलो तो चलो करेगा, मेरे को आया था वो, मेरे को मिल गया तो चलो कर देगा, सेवा भी कर लेगा, लोग का सेवा करके चलेगा। अच्छा, और आप अपने मतदाताओं को क्या मैसेज देना चाहेंगे? आप क्या कहेंगे आपके हिसाब से, आप जो पब्लिक जिनके बीच में जाएंगे उनको क्या कहना चाहते हैं? बोलेगा तुम्हारा तकलीफ पूछो तो मेरे को बताओ, मेरा सेवा जितना कर देगा, ऐसा मेरा से वही सेवा, तुम्हारा सेवा कर देगा, मेरा आया था उम्मीदवार। તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હાલમાં આપણે જોડાઈ રહ્યા છો વોર્ડ નંબર 25 કોંગ્રેસના ઉમેદવારો સાથે, અને તેઓ કહી રહ્યા છે કે તેમના વિસ્તારમાં સેવાકીય ઘણા કાર્યો બાકી છે અને તેઓ એક જ અપીલ કરી રહ્યા છે। લાસ્ટમાં જે ફરી વખત તમારી સાથે જોડાવા માંગીશ અને તમને એક જ પ્રશ્ન હું પૂછવા માંગીશ કે તમે તમારા મતદાતાઓને શું અપીલ કરવા માંગશો? હું મારા મતદાતાઓને અપીલ કરવા માંગુ છું કે આજે ભાજપ જે છે એ બાળાની ભીડ જમા કરે છે, સાંસદો ખરીદે છે અને એ લોકો વોટ ખરીદવાની પણ કોશિશ કરશે, તો એકવાર પૈસો લીધો એટલે તમે તમારો 5 વર્ષ બગાડ્યા, એટલે પૈસા તરફ ન જુઓ અને તમારી જે સેવા કરી શકે એવા લોકોને તમે પસંદ કરો, તમારા વિસ્તારનું કામ થશે, બીજેપી તમને ખરીદવા ઘરે આવશે જ, એટલે એમને ભરમમાં આવવું નહીં તમારે। દર્શક મિત્રો, જોડાયા હતા વોર્ડ નંબર 25 કોંગ્રેસના ઉમેદવારો સાથે અને તેઓ ઈચ્છી રહ્યા છે કે તેમના જે મતદાતાઓ છે તેમને ફક્ત એક જ અપીલ કરી રહ્યા છે કે ક્યાંય ખોટા વાયદા અને વચનમાં આવવું નહીં અને તમારા કાર્યો જે કરે તે જ વ્યક્તિને તમે મત આપીને અને તેમને વિજેતા બનાવો। 2021 સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું। ગુજરાતના સ્થાનિક રાજકારણ પર છે તમામ રાજકીય પક્ષોની નજર। ભાજપ, કોંગ્રેસ, આપ, એનસીપી, બીટીપી અને ઓવેસી પોતાના તમામ ઉમેદવારો કરશે ઉભા। ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ સિવાય ત્રીજો મોરચો મતદારોને રીઝવી શકશે ખરો? ઓવેસી અને એનસીપીના કારણે કોંગ્રેસની વોટ બેંક પર પડશે અસર? વિપક્ષ તરીકે કોંગ્રેસની નબળી કામગીરીનો લાભ આમ આદમી પાર્ટી મેળવી શકશે ખરી? જ્યારે અમારે કામ હોય અને અમે કહીએ તો કામ ન કરે એને અમારે શું મત દેવાનું? શાસકોનો કરોડોનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં શું આમ આદમી પાર્ટી થશે સફળ? કોંગ્રેસનો આંતરિક વિખવાદ તેની નૈયા તારસે કે દુબાડશે? 5 વર્ષ સુધી કોઈ દેખાતા નથી અને કોઈ સારું કામ કરતું નથી। છેલ્લા 25 વર્ષથી શાસન કરતા ભાજપ શાસકોને મતદારો ફરી ચૂકશે કે થશે સત્તા પરિવર્તન? મત તો આપવાનું જ નથી ભાજપમાં, કેમ કે કઈ કામ થતું જ નથી। જનતા માટે પક્ષ મોટો કે ઉમેદવાર? હવે મુલાકાત લેવામાં તો એવું છે બેન, મેં તો નગરસેવકને ઓળખતો જ નથી। આ તમામ સવાલોના જવાબ માટે જોતા રહો અમારો વિશેષ કાર્યક્રમ સત્તાની સત્રંજ S19।